આજે આપણે જોઈશું નીચે લખેલ માન્યતાઓ સંબંધિત ગેરસમજો અને સામાન્ય ભૂલો. ગેરસમજ 1. નીચે લખેલ સંખ્યાઓમાંથી 14 અને 15 નો ગુસા કયો છે? ગુસાની સમજમાં મૂંઝવણના કારણે ઘણી વખત લસા મેળવવાની રીતનો ઉપયોગ કરવામાં આવે છે અને 210 આ જવાબ આપવામાં આવે છે. આ એક ખોટો જવાબ છે. ગુસા મેળવવા માટે 14 અને 15 ના અવિભાજ્ય અવયવ પાડીશું, પરંતુ તેમના અવયવમાં કોઈ પણ સામાન્ય અવયવ ન હોવાના કારણે તેમનો ગુસા શૂન્ય સમજવામાં આવે છે. આ પણ એક ખોટી સમજ છે. સાચી સમજ એ છે કે 14 અને 15 આ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે કે તેમના અવયવમાં ફક્ત એક આ અવયવ સામાન્ય છે. એટલા માટે 14 અને 15 નો ગુસા 1 છે. એટલા માટે વિકલ્પ 3 સાચો જવાબ છે. ગેરસમજ 2. નીચે લખેલ સંખ્યાઓમાંથી 90 અને 84 નો લસા કયો છે? 90 અને 84 નો લસા મેળવવા માટે ઘણી વખત તેમના અવિભાજ્ય અવયવ તો યોગ્ય રીતે મેળવી લેવાય છે, પરંતુ અવયવ પસંદ કરવામાં ભૂલ કરવામાં આવે છે. જેવી રીતે 2 અને 3 બંને સંખ્યાના સામાન્ય અવયવ છે, એટલા માટે એને છોડીને બાકીના બધા જ અવયવનો ગુણાકાર કરવામાં આવે છે. એનાથી વિકલ્પ 1 ખોટો જવાબ મળે છે. આ રીતે ઘણી વખત એક વખત આવેલા અવયવને છોડીને ફક્ત 2 અથવા 2 થી વધુ વખત દર્શાવેલ અવયવને જ પસંદ કરવામાં આવે છે. એટલા માટે વિકલ્પ 2 આ ખોટો જવાબ મળે છે. 90 અને 84 ના અવયવમાં 2 આ અવયવ વધુ વખત 2 વખત આવ્યો છે, એટલા માટે આપણે લખીશું 2 ગુણ્યા 2. એની સાથે 3 અવયવ વધુમાં 3 વખત 2 વાર આવ્યો છે, એટલા માટે 2 ગુણ્યા 2 ની સાથે આનો પણ ગુણાકાર કરીશું. 5 અને 7 વધુમાં 1 વખત આવ્યા છે, એટલા માટે આને પણ ગુણાકારમાં લઈશું. એનાથી ગુણાકાર થશે 1260. એટલા માટે વિકલ્પ 3 સાચો જવાબ છે. હવે આવો જાણીએ ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવી સંબંધિત સામાન્ય ભૂલો. સામાન્ય ભૂલ 1. અવિભાજ્ય અવયવથી મળતા અવયવને દર્શાવતી વખતે ઘણી વખત સરવાળાનું નિશાન અથવા અલ્પવિરામના સંકેતનો ઉપયોગ કરવામાં આવે છે. એ સમજવું જરૂરી છે કે અવિભાજ્ય અવયવને દર્શાવતી વખતે એમાં ગુણાકારનો સંકેત લખવો સાચું છે. સામાન્ય ભૂલ 2. ઘણી વખત વિદ્યાર્થીઓ ગુરુત્તમ સામાન્ય અવયવ અને ગુરુત્તમ સામાન્ય ભાજકને 2 જુદી જુદી માન્યતાઓ સમજી લે છે. એટલા માટે 2 સંખ્યાઓનો સામાન્ય ભાજક મેળવવા માટેનું કહેવામાં આવે, એટલા માટે 2 સંખ્યાઓનો સામાન્ય ભાજક મેળવવા માટે કહેવામાં આવે તો એમની પાસે કોઈ જવાબ નથી હોતો. એ સમજવું જરૂરી છે કે ગુરુત્તમ સામાન્ય અવયવ અને ગુરુત્તમ સામાન્ય ભાજક આ બંને સમાન છે. આ રીતે આજે આપણે જોયું નીચે લખેલ માન્યતાઓ સંબંધિત ગેરસમજો અને સામાન્ય ભૂલો.